બાપ કોઈ નું આપે એવું દિવ્ય આપે, પણ એની હામે વિશ્વાસ જોઈ કસોટી વગર ધર્મ નથી મળતો. પેલા તો બહુ કસોટી પડતી હતી, તઈ ધર્મ નતું. અટાણે ખાલી હાથ પાડો તા આવીને ભૂરે સુભા એ આપણા કોઈ વડવાની કમાઈ એની ભગતિયું આપણું કાંઈ નથી મિત્રો. અને દુઃખ કોને પીડ્યા હતા, દુઃખ વેઠ્યા હતા કોને? મારા બાપા અમર દાસ મરવા પરમાન દુખડા વેઠેલા મરીના આ એની વસ્તી છે. મસડા કેટલા વાલા આવશે? મસડા વગર નો સરોવર, સરોવર વગર ના સડા મરી ના. મસડા વગર નો સરોવર, સંતણ વગર ની મંદરા, પિસ્તા વગર નો મોરલો, અને મારી વસ્તી વગર નો ભૂ. મને જગત માં મેળા ખાવા મને ભૂ બનાવ્યું. મારી નાયક એ દુઃખ તો મારા બાપ હામરદાસ વેઠ્યા છે. ખાલી 5-10 વર્ષ વ્યા જાય ને જગત મેળા મારવા માટે, મરી જાય ને આપઘા કરી જાય એવા મેળા મારે માલિકા કોઈ હારા પકડ લે નહી. મારા બાપ પણ મરીમાં ફરીમાં મરીમાં ડોહલડી હતા. મારા બાપ અમરદાસ ને કે અમરદાસ કાક દેવી ને કયો ને, દેવી ને કયો ને, કાલ આખ્યું જપાઈ જશે, કાલ આખ્યું જપાઈ જશે. અહીંયા કોણ ગર્ભવતી કરશે? મારા બાપ હામરદાર શું કે મારી ડોલડી રવા દે, મારી દીવી ને ક્યાં ખબર નથી, મારો દુખ નહી ક્યાં ખબર. જેના ઘરે હવાસર માટી નો હોય ને કોક દી પૂછી લીજો. મારા બાપ જ્યાં લાલપણો દેખે ને માનતા કરે, પણ મારા બાપ હામરદાસ કે માનતા નોતી રાખી. શું લેવા દીકરો દે ને તમારી દીકરી, દીકરો દે જગત દીકરા દે મારો. દેવી ના ભારત થઈ નજર માનવ મરાય
बोधगन थोड़ी करी મને હવે તો બહુ જ ગને થોડીક રહી હમણાં થોડોક દિવસ હમણાં આથમી જાય પણ જીવતા જીવ મરવું કેમ મરીશ ને તો જગતમાં કલંક લાગશે શું વિચાર કરવો દિવસો કાઢતા કાઢતા ક્યાં જાઓ આપ વાત કરી જાઓ મરી જાઓ આજે વિચાર કરી લીધો વિધવા બીજું તો ઠીક સાધુડા ની સમાજમાં બાવો બની જાવ જાતા સગના ભાઈ ભગવો ભેગ પહેરવો પડ્યો હોય છે એને હવસી દોહા કઈ નહીં થયું હોય મારી ના વેદના કેટલી છે રાજે ભગવાન લુગડા રંગી લીધા ખબર શ્યાર વાગે ને સાધુડાની જમાતમાં વહી જવું છે એક ગામ તો ખાલી મૂકી જો ગામ મૂકીને ક્યાંક વરતવા તો જઈ જવો પોતાનું સાજર સાફરું મૂકી અને નાના પહોડાને લઈ રમેશભાઈ ક્યાંક વરતવા તો જઈ જવો ખબર પડે આ તો દેવીની જગત અને સાધુડો પણ લુગડા રંગી લીધા ભગવાન લુગડા રંગીને મૂકી દીધા ઓલા સુખ્યા ને નિંદર આવી જાય દુખ્યા ને નિંદર નું આવે મારા બાપ ભગવાન લુગડા રંગ્યા પણ રાત નો જાય ભખુંબર રાત હોય ને દુઃખની રાત હોય ને અમીરભાઈ નો જાય મારા બાપ હામદાસ નો તેથી દુઃખની રાત દુઃખની રાત હતી તેથી શ્રાવણ બીજી આંખમાં ભાદરવો બે વાગ્યા ત્રણ વાગ્યા ચાર વાગ્યાનો મઝલ થયો જવાની વેળા થઈ બાર આવી વેલા
મને જગત નો વૈશાળો નાખ્યો ને તઈ મારે ભેગ ફેરવો પડ્યો ને લાલ કાવડ કરી આપણે કહીશી ને મારા બાપ હામણદાસ ના હથેળી ના હવન ની દેવી ભક્તરીઓ ભાથો ભેળવાનો હોય એ સમયે મેં ભેગ પહેર્યો મારી દેવી નબળે જા કાદો મારે મારું પુણ્ય ખૂટી ગયું કા મારા વડવાનું ધર્મ ખૂટી ગયું નગર કે આવી વેળા હોય અને મેં ક્યાં તને મારી કીધું તું મને ભૂવો બનાય શોખ નો ભૂવો બનો નથી મારી શોખ નો ભૂવો નથી જવાની વેળા થઈને એટલું થયું કે બાપ જાવ તો ખરો લે મરે મેં તારી પાસે બે પાંચ દીકરા નહોતા માંગ્યા મેં તો એક છોડવો માંગ્યો એ મારી હાટલો નહોતો માંગ્યો એ તને દીવો કરે ને તારી હાટો મળી હું રોયો તો તારી હાટો ભેખ પહેર્યો મને હું તારી હાટુ ભેખ પહેરું છું તારી હાટુ રોઉં છું જે જે વડવા દીવી હાટુ રોયા ને હવે તારા મારા સેલું કે ના રામ રામ છે
આટલું કીધું ને પણ સાંભળ તો ખરી મળી મરીશીલી વેળાએ મારા હાથ નો દુઃખ નો ધોવાનો ધોપાણું નતું લીધું. વેદના હોય ને તમે દેતવા પકડો તો ડાગ ન પડે. હાથમાં ખેરના લાકડા નો દેતવા ભરોસો નથી પણ લઈ લે લઈ લે શું કે મારા હાથનો ધૂપ નો ધોવાડો લઈ લે તમે કઈ થઈ જાય મારે મારા હાથનો ધૂપ નો ધોવાડો લઈ લે તારા મારા શેલા રામ રામ છે ખુલો મઢડો મૂકી મારી નાથ ખુલો એ મઢડો મૂકી જગતો દીવો મૂકી મરી જગતો દીવો મૂકી દેવી નો ખુલો મઢડો મૂકી રોતા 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 જગ્યા માંથી હાલી નીકળ્યા મળે મારી ભગતિ બાપા ભાર મન ભ
જગત માં હાલી નીકળે દેવી નો દરવાજો ખુલ્લો મૂકી ભગવાન લુગડા રંગી શેલી દેવીને સલામ કરી પાછા પગે રોતા રોતા વ્યા ગયા મળી કાંઈ વાંધો ન પણ તોય ચિંતા દેવીની થતી હતી સાધુડા ની જમાત માં જાય મરી નાચ્યો રી વાત મારા બાપ અમરદાસ ના ઘરે થી મરી માં ડોલડી સાહેબ વાત ની મજા તો હોય છે ઉભા થઈ જોવા મને ક્યાં ભજો ગયો મારો અમરદાસ મરી નાચ્યો રી આમ જોયે આજુબાજુ માં જોઈ ક્યાંય દેખાય નહીં એને એવો વિચાર કર્યો કે નગી રનમરી દેવીના મઢે તો જાવ ન્યા આવશે ચાર વાગ્યાનો સમય થઈ ગયો મારો હા મણદાસ ધૂપ નો ધોવાડો કરતો હશે મરી નાચ્યો મરી માં ઢોલડી મરી માં ગોતા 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 મઢના ફળિયા માં આવ્યા ને ખુલા કમાડ મૂક્યા મઢના મોટા દેખાય તા તો સાધુડા ની જમાત જવાની તૈયારી થઈ ગઈ જો તો ખરી નજર માંડી ને જટાયુ ખુલી હાથમાં કમડો હાથમાં શિપિયો આ મરાય દેવીનો માથાનો સોટલો હતો ખુલ્લો કરી નાખ્યો જટાઈ જાય હાથમાં કમડળ ભગવો રંગેલો લુગડા અને આ મારા બાપ હમદાસ ના જોઈ જાય ને આવા ભગવાન તમને નો શોભે પાછા વળી જાઓ નથી જાવો સાધુ તૈયારનું કીધું મરી જાય મીરબાઈ પાછી વળી જા તારા મારા
માં ડોહળી એટલું કીધું મારા અમરદાસ તમે તો ભગવો પહેરી લીધો દેવી નો દરવાજો દ્વાર ખુલ્લા મૂકી તમે હાલી નીકળ્યા તમે દેવી નું કઈ વિસાર્યું મારી દેવી મુહું તા શ્યામરી નાચ મારા બાપ ધરી એ જીવી ગાવી ગઈ હા મળે મારી ડોલડી મારી પરિમા પાસે બીજા ભાત હવે પાસો જગ્યામાં નહીં આવું પાસો જગ્યામાં મારી પરિમા જગત મેળમ મેણા મારે છે ને એ સહન કરી લઉં છું પણ મારી દેવીને મેણું મારે છે એ મારાથી સહન થતું નથી મારા બાપ બાર મને ભટુરજી દીદી મારી નાની બજારમાં માતાની પગરીઓ લોટો સૂટી કરી છે અને રોતા રોતા બજારમાં દેવીની જગ્યામાં આવ્યા છે મળે મને ક્યાં મૂકી એટલું કીધું મળે મને ક્યાં મને રાખી મને ક્યાં મને રાખી મારા બાપ હમદાર તો ભગવો ભેગ કરીને રહી ગયા અને મારી માં પરિમા ગમે એમ તો સ્ત્રી હતા ને ભાઈ મોઢા ના ફળિયા માં આવી ઓશિયાળા વાકે મારી દીદી મારો એક વાલો ઝાડવું હતું દુઃખ કેવું પડ્યું છે
તારી મારી વાત રહી હવે મને મારતો તું જીવાડતો તું પણ હા પણ માં જો મારી ડોહલીના હાઈડ કે હાસા દેખ્યા હોય ને અને મારે હાઈડ કે બીજો ડાગ ન હોય આ માં કહીએ કે મારે મારે હાઈડ કે દે હાસા દેખ્યા હોય અને તન મન ધન થી મેં તારી ભક્તિ કરી હોય તો મારા હામળ યાર એકડી પાછો લાગી છે આમ કરે રોવા મીડ્યા ને પેટની માથેથી હાથ દીધો 2.5 મહિના નું મિત્રો ઉદાન જે શોર્ટ થઈ ગયેલો ફૂકલ લાકડા પાલવા ખમા મારી ડોળી તું રોજ ને તને રોતી ને સામે ન રાખો જો દીકરા જેવા દાન ન દઉં ને તરી મને ભાલમાં ભટુલી ની જન્મ ના હમરિયા ની દેવડો પણ મારે જોજે ઓ જગત માં વાતુ કરાવતી ની એનો કોઈ વિશ્વાસ તૂટ્યો નથી મારી અને હું તો ઈ કહું છું મારા મા બાપ ભાઈઓ ભાઈ નો ભાવ છે અને તાણી નો તોડતા કોઈ હાથે કોગડી કરે થાવે કોગડી ગોતા ના હોરા લુસે પણ દે દે ની જગ્યા માં દેદી કોઈ નતો પહેલા ભાઈ પર દેવી ને વાત રાખવી છે ને આહા કરતા વાર લાગે મરી માં પરિમાના ખોળે દીકરાનો જન્મ થયો તને જાજા સમાન મારા બાપ ધની તને જાજા સમાન દીકરા નો જન્મ થયો ને આવી માં બેઠી બેઠી રતન માં
तारी भक्ति थी हूँ आधीन बनी गई मन तारा आवड़ा बहुमा लाग्या कदाक्ष कर्म में दीकरो न हो તો વધેતાના લેખ ફોટા કરી દીકરા દે ની આપણી દેવી દીકરા દે મરી ના જગત ની કોની તાકાત નથી મારા બાપ કદાચ વધેતાના લેખ ની માલિપા આપણા પેટ સંતાન નો હોય અને દીકરા જેવા દાન નો હોય ને એ ભગવાન પાસે જઈ વધેતા પાસે જઈ વધેતા મારી હોસ્ટી ના આવડા માણસ એ કમાતા નથી તારા લેખ ખોટા કરી ના મન દેવા દેવ સસી ને એમ દીકરો આ દેવી મારી માં પરિમા ખોળા માં પોતાનો દીકરો છે મઢના ફળિયા માં હામાં બેઠા બેઠા રોસ મળે મારી ગરીબી લાશ રાખી મારી દેવી મારો રસ્તો કેમ લેવો વર્ષ બે વર્ષ પાંચ વર્ષ છ વર્ષ સાત વર્ષ સાત વર્ષની ઉંમર થઈ ને તૈયારી મારી નાચકે હોય ને આ ગંગાના દર્શન એમના ન થાય મીરભાઈ કેટલું દુઃખ વેઠ્યું છે મારી અઢી નાચકે તેડાવી મારી નાચકે જોશીડો રોવે કે મારી આ વસ્તી ના અવગુણ જવા દે વસ્તી ને શેટી જવા દે પણ તારા દુઃખ ની શું વાત છે તો કરી વસ્તી ના દુઃખ ની નહીં પણ તારા દુઃખ ની જે વાત હોય ને એ મને કે તારી વસ્તી પાસે કરાઈ દે પછી તો ખમા કે સભા તો મારી નાચે
દેવીને મનાવી છે, દેવીને સમારવા હાથથી કરીએ છે, માણસ સાંભળે દેવીને નો સાંભળે, કોઈ એવો હસલો હોય ને એ સાંભળો, સમય આવે ને. હાજે મને કોક ભાઈ ફોટો બતાવતા હતા, મને કે ભાઈ ઓલા માંડવામાં દાદા હતા અટાણેના પહોળાને સાંભળે દેવીને સાંભળે, મારા બાપ દેવીને માંડવા ઉતારી આત વર્ષની ઉંમર એકલ જાડ નગર કઈ 12 વર્ષથી ભગવો ભેગ પીરીને વહી ગયો છે. અરે મારી કોણ છો, તારી દેવી છે, ક્યાં મારી દેવી છે, મારી દેવી નમળે, મારી દેવી હોય તો કઈ મારો ભેગ ફેરવો પડે, મારે જોગી બદલવું પડે, મારા બાપ દુનિયા મારે આ
બાપ દેવી તો ગઈ પણ અહીં એટલું બોલી મારી નાચ પાસે ક્યારેક ગો બોલી જાય ને અમીરભાઈ બોલી જાય ભૂવો પણ પાળી દે પણ ભૂવાને જ્યાં સુધી બોલ પડે નહીં ને ત્યાં સુધી હક નો થાય શું લેવા મળી હા ભાઈ બોલી ગયો હું તને ખબર છે પણ મને પાળવાનું તારે છે પણ બેટા તું બોલી ગયો છે હું બાપ દુનિયાની દીવજો પાળી ન દઉં ને અને કદાચ મારી વસ્તીના મનના માપલા ન કરી દઉં ને તેમ ના અમરદાસ દેવીને ફોઈ લાગી જાય બાપ તેથી ધરમ બોલી ગયો 4 વાગ્યાનો ટાઈમ થાય દેવી ની આગળ મનખા ની નો આલે ગમે એવા માણસ થઈ ગયા માણસ ની નો આવે જગત થી થાકી ગયો તે મારા બાપ અમરદાસ ને લઈ
ચાર વાગ્યાનો સમય થયો, જનાવર લેવાનો ટાઈમ થઈ ગયો. અમારી નાચ કેવા મળી હશે ડોહા, એટલે કહેશે દેવી બોલી હતી. અમરદાસ બાપાને લાવશે તો હાથ પ્રશ્ન મારે બાપા આટલા પાસે ની ગીરી હોય. મારી નાચ વિશ્વાસ રાખો, મારી બધો વિશ્વાસ રાખો, લાવું છું. મારી માં પરિમા આમ ગોવે આમ ગોવે, ક્યાંથી આવશે, કઈ બાજુ થી આવશે? તો દેવડી ને બજારમાં હમણાં મેં વાત કરી ને અમારા સુરેશભાઈ ની, કે નો દેખાય ને કોઈને આંગળી પકડે અને દીવી દોરી ને હાલી લાટે. મારા બાપ અન્ય ની દીવી, કે બેટા તારી અંધાની અંધલા થી નો બની જાવ ને, તારી મને ધન્ય ની દીવી ને ખોટ લાગી જાય બાપ, મને ધન્ય ની દીવી ને ખોટ લાગી જાય બાપ, મને ધન્ય ની દીવી ને ખોટ ભગવો ભેગ, હાથમાં કમડળ, હાથમાં સીપીઓ, જગ્યામાં ભગવો ભેખ ઉતરાવ્યો અને મારા બાપ અમરદાસ ના મખે અમર પિયાલો પી અને ઉભી રહ્યો. ખમા મારી પરિમા, મારી ડોહલડી મને તારી જેવી જગત ની માલિકા મને નહીં મળે, પૂની પાળે એવું મને જગત માં નહીં મળે. જા અને જા, તો તારું મેવાડું મોરું સાવી દઉં ને, તેને મને હામળીયા ભાગ લે દેવી. એમ બાપ કે ગરીબ હોય ને, આ ગરીબ ની દેવી છે, ગરીબ ભાઈ ની દેવી છે અને અજાણ ની દેવી છે. મિત્રો જાણ ને અને દેવી ને મોટી દુશ્મન આવડશે મારી ને, આની પાસે જાણ ન થવાય, અજાણ રહેવાય. કે મારી તો રાજમાં રાખ તો રહી, નકર એ આમ છે ઉભા રહી મળી, પણ ખમા રાખજે મારા બાપ ધન્ય ની દેવી. મને રમેશભાઈ ને પહેલા ભાઈ વાત કરી, મને કે ભાઈ અમે બે ભાઈઓ સહી મારા બાપ ઉસી મુડી ઉસી અમે ગરી બજાર પણ મારા બાપ તમે બે નથી. પાછું વળી નજર તો માંડો, મારા બાપ ધન્ય ની દેવીએ મેવાડું રસાવી દીધું ભલા માણા, આ તમારા છે. કોઈ દી એવું ઓળતું ન કરશે. ધન ધન મારી ધન, મારા બાપા
વિશ્વાસ રાખો વિશ્વાસ રાખો. આ દેવી બોલે છે ને આ ડુંગરકાની જગ્યામાં, મારા બાપ ધનિયા ની દેવી ના જે જે ઓશિયાળા થયા છે ને એને જગત ના ઓશિયાળા નથી રહેવા દે. પૂછી લો રમેશભાઈ, ફૂરડા ફૂલાવ્યા છે બાપ. જેથી આ જગ્યા ની માલી બાજુ મારા બાપ પાછા, મારા બાપ વિહાર રાજકોટ ની જગ્યા ની માલી બાપ વરતવા ગયા ને રૈયા ની ધાર માં, રૈયા ની જગ્યા માં વરતવા ગયા. તેથી કીધું કે બાપ અમે જાય છે, પણ તેથી મારા બાપ ધનિયા ની દેવીએ કીધું કે જા બાપ, હું તારી ભેગી સૌ ડુંગરકા વાળી અને તારી વસ્તી ને જો હોના ના દાન ન દઉં અને રાજકોટ ની માલપા મારી હથેળી ની માલપા ન રાખો ને, તેથી બાપ અને ધનિયા ની દેવી પાંચસે ની દેવી ને ખોટ લાગી જાય મિત્રો. મારા બાપ બિહલા ની વસ્તી મને કામ સીધે અને મારા અમીરા હું ન કરી દઉં ને, અને આંગણે સિંધુ જો આંગળીએ સોટી ન જાવ ને, જૂની જગ્યા માં દેવી ને પડેલ પોડું સાંભળ્યો. આ બાગી ની જગ્યા માં હાલ મારા દીકરા તારી અઢી વસ્તી ને લઈ લે, દેવીને નો સાંભળે વસ્તી વહી જાય ને, કેનો ધૂળ નો ઢગલીલો હોય ને, અઢી નું મંડાણ હોય ને, માણા તો રોવે પણ દેવી હોય તે રોવે. કોઈ દીવો ન જગાવે ને તોય ને દીવો થતો મારી ના જાય. અંધારે દીવા થાય, મારી વસ્તી કઈ ન કરી દઉં ને, તેથી બાપા રતન ની દીવી ને ખોટ લાગી જાય મિત્રો, રતન ની દીવી ને ખોટ લાગી જાય.